जय हिंद फ्रेंड, केम छो बधा? वेलकम अगेन सरस्वती शिशु मंगवाला बोल सर इंग्लिश मीडियम स्टैंडर्ड फोर सब्जेक्ट गुजराती चैप्टर नंबर 5। केम छो विद्यार्थी मित्रों, मजा में ने घरे रहके बधा अभ्यास करो छो के नहीं? ओके, आज ही आपने गुजराती में चैप्टर नंबर 5 भणवाना छे, बराबर। અને આ ચેપ્ટર શેના વિશે છે? અકબર અને બિરબલ વિશે છે। અકબર અને બિરબલ ની વાર્તાઓ તો તમે સાંભળી ગમતી જ હશે, ગમે છે ને? હા, તો આજે આપણે અકબર અને બિરબલ ને લગતો જ એક પાઠ ભણવાના છીએ। પરંતુ તેના પહેલા હું તમને આ અકબર અને બિરબલ જેવા જ એક બીજા લોકોની સ્ટોરી કહેવા માંગુ છું। એ પણ વ્યક્તિ બિરબલ જેવી બુદ્ધિશાળી છે। તમે એનું નામ સાંભળ્યું હશે, તેનાલી રામા, સાંભળ્યું છે ને? સબ ટીવી ઉપર એની સિરિયલ પણ આવે છે, તેનાલી રામા। આજે આપણે એના વિશે એક સ્ટોરી સાંભળવાના છીએ, તો ચલો સાંભળીએ। ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ પહેલાના જમાનાની વાત છે, જ્યારે રાજા મહારાજાઓનો જમાનો હતો તે સમયનો। હવે ત્યારે દરબારમાં એ સમયે કૃષ્ણદેવ રાજા હતા। કયા રાજા? કૃષ્ણદેવ રાજા। અને એમના દરબારમાં એક વખત એમના દરબારમાં એમના રાજદરબારીઓને લઈને બેઠા હતા અને કંઈક ચર્ચા કરતા હતા।
ધન અને કીમતી વસ્તુઓ ચોરી કરીને લઈ ગયા છે. ઘરમાં માત્ર કપડાં અને વાસણ સિવાય કશું બચ્યું નથી. બાદશાહે ચિંતિત થઈને બિરબલને બોલાવીને સમગ્ર ઘટના કહી. બાદશાહે બિરબલને ચોરને પકડવાનો આદેશ આપ્યો. તો અહીંયા શું થયું વિદ્યાર્થી મિત્રો કે અકબર રાજા પોતાનો દરબાર લઈને બેઠા હોય છે અને ત્યાં આગળ એક ધનિક શેઠ આવે છે. ધનિક શેઠ એટલે કેવા છે કે ખૂબ પૈસાદાર, ખૂબ પૈસા વાળા શેઠ ત્યાં આવે છે અને ત્યાં આવીને તેઓ શું ફરિયાદ કરે છે કે મારા ઘરે ચોરી થઈ છે. એટલે કે એમના ઘરે ચોરી થવાની ફરિયાદ લઈને એ અકબર રાજા પાસે આવે છે અને અકબર રાજાને કહે છે કે અકબર રાજા મારા ઘરે ચોરી થઈ છે અને જો મારા ઘરેથી બધું જ ધન, ધન એટલે કે બધા પૈસા અને બધી કિંમતી વસ્તુ હોય એટલે કે સોનું ચાંદી હીરા જે બધી કિંમતી વસ્તુ હતી એ બધું ચોરું ચોરી કરીને લઈ ગયા છે. હવે મારા ઘરમાં માત્ર ને માત્ર કપડાં અને વાસણ સિવાય કશું બચ્યું નથી. એટલે અકબર રાજા એમની વાત સાંભળીને ખૂબ આમ ચિંતામાં આવી જાય છે કે અરે આ ચોરી કોણે કરી હશે, ચોર કોણ હશે. એટલે પછી શું કરે છે કે એમને એમના દરબારમાં જે રત્ન હતો, નવરત્નમાં આપણે પહેલામાં કહેલો રત્ન ખૂબ હોશિયાર બિરબલ એને બોલાવે છે અને આખી વાત બિરબલને કરે છે કે ભાઈ જો આપણા ધર્મમાં પેલા ધનિક શેઠ છે એમના ઘરે ચોરી થઈ છે અને આપણે એ ચોરને પકડવાનો છે. એટલે ચોરને પકડવાનો આદેશ, આદેશ એટલે કે હુકમ એ બિરબલને આપે છે. બરાબર, બિરબલે શેઠને બોલાવીને પૂછ્યું, તમને કોઈના પર શંકા છે? તમે ગભરાયા વગર મને કહો. શેઠને બિરબલની વાતથી સાંત્વના મળી. દીપાનજી, ઘરના નોકરોએ મળીને આ કાર્ય કર્યું હોય એવું મારું અનુમાન છે. બહારની વ્યક્તિને મારા ઘરની નાનામાં નાની માહિતીની ખબર ન હોય. આમ તો મેં નોકરોને ચોરી કરતા જોયા નથી. શેઠે કહ્યું. પછી બિરબલ શું કરે છે વિદ્યાર્થી મિત્રો કે રાજાએ આદેશ આપી દીધો કે તારે ચોરને પકડવાનો છે. એટલે પછી બિરબલ એ પેલા ધનિક શેઠને જઈને પર્સનલી મળે છે અને એમને જઈને પૂછે છે કે તમારા ઘરે ચોરી થઈ છે? તો એ શેઠ કહે છે હા. તો કહે છે ઓકે, તો તમે કોઈના ઉપર શંકા છે? તમને કોઈના ઉપર ડાઉટ છે કે આ ચોરી કોણે કરી હશે? એટલે પેલો શેઠ જે હોય છે એને થોડી મનમાં ખચકાટ મહેસૂસ થાય છે એટલે કઈ બોલી શકતો નથી. ત્યારે એવું કહે છે પેલા બિરબલ એમને કે તમે ગભરાયા વગર મને જે સાચું તમને લાગતું એ કહી દો, હું કોઈની આવા કહેવાનો નથી, એ વાત તમારી અને મારી વચ્ચે ગુપ્ત જ રહેશે. આવું કહે છે એટલે પેલા શેઠને થોડી સાંત્વના મળે છે, હિંમત મળે છે અને પછી એ બિરબલને કહે છે કે જો બિરબલ આ ચોરી મને એવું લાગે છે કે મારા ઘરના લોકોએ સાથે મળીને કરી હશે, કારણ કે એમના સિવાય તો કોઈ આ ચોરી કરી જ ના શકે. કારણ કે મારા ઘરમાં નાનામાં નાની બધી જ માહિતી, જે કઈ વસ્તુ ક્યાં કરું છું, શું કરું છું, એ બધી જ વિગત મારા નોકરોને જ ખબર છે, કારણ કે તેઓ મારી સાથે મારા ઘરે રહે છે. એમના સિવાય આ માહિતી કોઈને ખબર હોય નહીં. એટલે પછી એ કહે છે કે જો નોકરો ઉપર મને માત્ર શંકા છે, મેં નોકરોને ચોરી કરતા જોયા નથી. એટલે કહે છે કે 99% તો એમને ચોરી કરી છે નોકરે, પણ તેમ છતાં 100% હું ખાતરીપૂર્વક કહી શકતો નથી. બરાબર, હવે આગળ. દીવાન બિરબલે એક યુક્તિ રચી. બિરબલે ઘરના બધા નોકરોને દરબારમાં બોલાવ્યા. બિરબલે સરખા આકારવાળી નાની નાની લાકડીઓ સિપાઈ પાસે મંગાવી. લાકડીને હાથમાં લઈને મંત્ર બોલવાનો નોંધ કર્યો. એક એક લાકડી ત્રણ નોકરોને આપી અને કહ્યું, આ લાકડી તમારી પાસે રાખો, કાલે સવાર થતા મને આપજો. જો જે કોઈએ ચોરી કરી હશે અથવા જેની મદદથી ચોરી થઈ હશે તેની લાકડી 0.5 સેન્ટીમીટર વધી જશે. પછી શું થાય છે, બિરબલ મનમાં એક યુક્તિ, એક વિચાર આમલે કરે છે, એની બુદ્ધિ વાપરે છે અને એ બધા નોકરોને દરબારમાં બોલાવે છે અને પછી શું કરે છે કે બધા નોકરોને એક સરખા આકારવાળી ત્રણ ત્રણ લાકડી આપે છે, એક એક લાકડી ત્રણેય નોકરોને હાથમાં આપે છે અને પછી શું થાય છે
બીજો શબ્દ છે ડોંગ જેનો ઇંગ્લિશ વર્ડ છે ફોલ્સ સો જેનો સ્પેલિંગ છે F A L S E S H O W ફોલ્સ સો થર્ડ શંકા એટલે કે ડાઉટ જેનો સ્પેલિંગ છે D O U B T D O U B T ચોથો શબ્દ છે ચિંતિત જેને ઇંગ્લિશમાં કહેવાય છે વરે જેનો સ્પેલિંગ છે W O R I E D વરે ચોથો શબ્દ છે સોરી પાંચમો શબ્દ છે સાંત્વના જેનો ઇંગ્લિશ વર્ડ છે કન્સોલેશન જેનો સ્પેલિંગ છે C O N S O L A T I N G બરાબર છઠ્ઠો શબ્દ છે માહિતી જેને ઇંગ્લિશમાં કહેવાય છે ઇન્ફોર્મેશન જેનો સ્પેલિંગ છે I N F O R M A T I O N બરાબર ઇન્ફોર્મેશન I N F O R M A T I O N હવે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ એક્સરસાઇઝ તો વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ એક્સરસાઇઝ છે શબ્દોની મદદથી વાક્ય બનાવો તો પહેલો શબ્દ છે ચકુર ચકુર શબ્દને લઈને આપણે વાક્ય બનાવવાનું છે એમ વાક્ય છે બિલકુલ ચતુર હતો સેકન્ડ ધોની ધોની કોણ છે એને લઈને આપણે સેન્ટેન્સ બનાવવાનું છે કે ધોની શેઠના ઘરે ચોરી થઈ ત્રીજું વાક્ય ચોર ચોર શબ્દ છે એને લઈને આપણે સેન્ટેન્સ બનાવવાનું છે કે મારા મિત્રના ઘરે રાત્રે ચોર આવ્યા બરાબર પ્રસન્ન પ્રસન્ન શબ્દને લઈને વાક્ય બનાવવાનું છે પાછા પ્રસન્ન થયા જવાબ બાદશાહે ચોરને શોધવા નિર્મલને